हाय फ्रेंड्स, हूँ राजकोटथी मितल आडेसरा गृहिणी शेफ चेलेंज में आपનું स्वागत करूँ છું। હું લઈને આવી છું મખાણાની ખીર। હવે આપણે ખીરના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ। આ મખાણા, દૂધ, પિસ્તા, બદામ, કાજુ, કિશમિશ, ઘી, ખાંડ, પલાળેલું કેસર, એલચી, બદામની કતરણ, પિસ્તાની કતરણ અને ગુલાબ। હવે આપણે એક કઢાઈ લીધી છે, એમાં 3 ટેબલસ્પૂન ઘી લેવાનું છે। હવે બદામ એડ કરી દઈએ અને કાજુ એડ કરી દઈએ અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાના છે। હવે આપણે પિસ્તા અને દ્રાક્ષ પણ આવી રીતે રોસ્ટ કરી લેશું। દ્રાક્ષ ફૂલે ત્યાં સુધી આપણે રોસ્ટ કરવાનું છે, પછી બાઉલમાં કાઢી લેશું। હવે આપણી દ્રાક્ષ ફૂલી ગઈ છે, હવે આપણે એને પણ બાઉલમાં કાઢી લેશું। હવે ડ્રાય ફ્રૂટ રોસ્ટ થઈ જાય પછી આપણે આ જ ઘીમાં મખાણા પણ રોસ્ટ કરી લેશું અને મખાણા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને રોસ્ટ કરવાના છે। બહુ ડાર્ક નથી કરવાના, લાઇટ જ રાખશું। હવે આપણે આ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હવે કાઢી લેશું બાઉલમાં। હવે કાઢી લઈએ। અત્યારે આપણે 2 વાટકી મખાણા લીધા છે ખીર માટે, એમાંથી 1 વાટકી મખાણા એમને એમ રાખીએ છીએ અને 1 વાટકી શેકેલા મખાણાને અધકચરા પીસી લેવાના છે। હવે મખાણા પીસી લેશું। ચાલુ બંધ કરીને પીસવાના છે। હવે મખાણા અધકચરા પીસાઈ ગયા છે। હવે આપણે એક કઢાઈમાં 1 લીટર દૂધ લીધું છે, એને 2 થી 3 ઉભરા આવે એવી રીતે ઉકાળી લેવાનું છે। હવે આપણું દૂધ ઉકળીને રેડી છે। 3 થી 4 ઉભરા આવી ગયા છે। હવે આપણે આમાં પીસેલા મખાણા એડ કરશું। પીસેલા મખાણા એડ કરી દઈએ। પીસેલા મખાણા એડ કરી હલાવી લેશું, પછી ડ્રાય ફ્રૂટ ઉમેરવાનું છે। હવે આપણે કાજુ બદામ સોતરેલા છે એ એડ કરી દઈએ। પિસ્તા અને દ્રાક્ષ પણ એડ કરી દેશું અને હલાવી લેશું। હવે આ કેસરવાળું દૂધ છે એ એડ કરીએ છીએ। હવે એલચી પાવડર એડ કરશું અને આ આખા મખાણા છે એ એડ કરી દઈએ। તૈયાર છે। હવે આપણે આમાં અંદર ખાંડ ઉમેરવાની છે, તો 1/4 કપ ખાંડ લીધી છે તે ઉમેરી દેશું। હવે ખાંડ ઉમેર્યા બાદ 5 મિનિટ માટે ઉકળવા દઈશું।
તો હવે આપણી મખાણાની ખીર તૈયાર છે. હવે સર્વ કરશું. પિસ્તાની કતરણ અને બદામની કતરણ લઈશું.